मिस एस एस ना लेक्चर से हाँ बेटे, सेशन लेक्चर छो। चलो स्क्रीन प्रेजेंट करी दो। स्क्रीन देखे छे गर्ल्स? हाँ मिस, ओके, चलो आप यहीं पहुंचे थे ना। हाँ मानव निर्मित पर्यावरण बराबर, एन ऊपर नो पैराग्राफ समझाई गया था। पर्यावरण बाकी हाँ, ओके। पर्यावरण ना मुख्य बे प्रकार छे, त्यांथी बाकी छे बराबर। ચલો, પર્યાવરણના મુખ્ય બે પ્રકાર છે બરાબર, કુદરતી પર્યાવરણ અને માનવ સર્જિત પર્યાવરણ। કુદરતી પર્યાવરણમાં જૈવિક ઘટકો જેવા કે વનસ્પતિ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ અને માનવનો સમાવેશ થાય છે। અજૈવિક ઘટકોમાં ભૂમિ, જળ, હવા વગેરેનો સમાવેશ થાય છે બરાબર। આ અજૈવિક ઘટકો છે અને જૈવિક ઘટકો, જૈવિક ઘટકોમાં વનસ્પતિ, પ્રાણીઓ, જેનામાં જીવ હોય તેને જૈવિક ઘટકો કહેવાય, અને અજૈવિક એટલે કે ભૂમિ, જળ, હવા, જેનામાં જીવ ન હોય બરાબર, તેને અજૈવિક ઘટકો કહે છે। તેમાં એ વસ્તુનો સમાવેશ થાય છે। માનવ સર્જિત પર્યાવરણ માનવના બુદ્ધિ કૌશલ્યથી જૈવિક અજૈવિક ઘટકો સાથેની આંતરક્રિયાથી માનવ નિર્મિત પર્યાવરણ નિર્માણ પામે છે બરાબર। આ જૈવિક અને અજૈવિક ઘટકો હોય ને ગર્લ્સ, આ બંને ઘટકો હોય ને, અજૈવિક અને જૈવિક, આ બંને ઘટકો હોય ને બરાબર, ત્યારે જ માણસ છે એ પર્યાવરણનું નિર્માણ પામે છે બરાબર। આના દ્વારા જ આપણે પર્યાવરણમાં જે ફેરફાર થાય છે બરાબર, એના દ્વારા જે ફેરફાર થાય છે બરાબર, એનું પ્રદૂષણ ફેલાય છે, વસ્તુ આપણે એનાથી લાભાલાભ થાય છે બરાબર, એ બધું પર્યાવરણ દ્વારા થાય છે, બધું માણસ જ કરી શકે છે બરાબર। હવે માનવ નિર્મિત પર્યાવરણ, હવે માનવ નિર્મિત એટલે આપણને લાગુ પડશે બરાબર, કે માનવ માનવે પર્યાવરણને કઈ રીતે નિર્મિત કર્યું છે, કઈ રીતે એની સંશોધનો શોધો કરી છે, એની ઉપર એની સારી અસરો શું છે, એની ખરાબ અસરો શું છે, એ તમારે અહીંયા જોવાનું છે। માનવ આસપાસના પર્યાવરણ સાથે આંતરક્રિયા કહે છે બરાબર, માનવ અને પર્યાવરણ છે બંને એકબીજાની સાથે આંતરક્રિયા કરે છે, પોતાની જરૂરિયાત મુજબ તેમાં પરિવર્તન કરે છે। આદિકાળમાં મુખ્ય ભટકતું જીવન જીવતો હતો બરાબર, આદિમાનવ, આદિમાનવ એટલે પહેલાનો જે કાળ હતો બરાબર, જે પહેલાની જે માણસો હતા, જે ઘરમાં નહોતા રહેતા, જંગલમાં જે માણસો રહેતા હતા બરાબર, એ આદિકાળમાં જે મુખ્ય માણસો છે બરાબર, એ મનુષ્યનું જીવન કેવું હતું, ભટકતું જીવન હતું બરાબર, એક જગ્યા ઉપર સ્થિર ન બેઠતો એ માણસ બરાબર, એનું ભટકતું જીવન હતો, તે પોતાની જરૂરિયાત માટે પર્યાવરણ અનુકૂળ બનતો હતો, અને એને જીવન જીવવા માટે જેમ પર્યાવરણને અનુકૂળ પડે ને એમ રહેતો હતો। અત્યારે કેવું છે, અત્યારે માણસ છે ને બરાબર, એ પર્યાવરણને સાથે કેમ રાખવું ને એ રીતે માણસ જીવે છે, તેનું જીવન સરળ અને જરૂરિયાતો મર્યાદિત હતી, એ સમયમાં આદિ માણસો હતો બરાબર, નું જીવન કેવું હતું, સાદું હતું, સરળ હતું, અને બધી વસ્તુઓ હતી એની પાસે મર્યાદિત હતી બરાબર, અમર્યાદિત વસ્તુ ન વાપરતો, જે મર્યાદિત છે એ વસ્તુ જે વાપરતો, જ્યારે ટાઈમ આવે ને ત્યારે જ એ વસ્તુ વાપરતા, તેથી આસપાસના પર્યાવરણમાંથી તમામ જરૂરિયાતો પૂરી થઈ જતી હતી। સમય સાથે પરિવર્તન થયું અને જરૂરિયાતોમાં પણ વધારો થયો, મનુષ્ય પર્યાવરણનો ઉપયોગ અને તેમાં પરિવર્તન કરવાની રીતો શીખી લીધી છે। હવે અહીંયા તમને માણસોની વાત કરી છે બરાબર, હવે અત્યારે અહીંયા માણસો છે એ જીવનમાં એનું જરૂરિયાતો મર્યાદિત વધતી ગઈ છે સમય સમય જતા। આપણી પાસે એક ગાડી હોય ને તો આપણને નથી એમ થતું ના ના બીજી લઈ લઈએ, આપણા ઘરમાં 3-4 જણ હોય ને બરાબર, તો એની વચ્ચે 3-4 બાઇક હોય છે, 3-4 ગાડી હોય છે
એટલે એક એક વસ્તુથી આપણે આપણે છે ને આમ ઓલું નથી કરી શકતા કે ભાઈ એક વસ્તુ છે ને આપણી પાસે બરાબર છે બરાબર. હવે ગાડી તો આપણે લઈએ છીએ, પણ કે ગાડી કે પાણીથી તો કાંઈ ચાલવાની નથી, એમાં તો પેટ્રોલ જોશે ને બરાબર. પેટ્રોલ ડીઝલ જોઈએ, જેટલું પેટ્રોલ ડીઝલ બળે એટલી એમાં શું થાય, જમીનમાં ફેરફાર થાય, વાતાવરણમાં ફેરફાર થાય બરાબર. પછી પેટ્રોલમાં ડીઝલમાં કેરોસીનમાં ધુમાડો થાય, એ આપણા પ્રદૂષણમાં ફેલાય, વાતાવરણમાં ફેરાય બરાબર. એમ મારે માણસોની જે મર્યાદિત વસ્તુ છે બરાબર, એનું ઉત્પન્ન વધારે થતું ગયું છે, એની મર્યાદિત વસ્તુ વધતી જાય છે. તેથી આસપાસના પર્યાવરણમાં જરૂરિયાતો પૂરી થઈ જતી હતી અને સમય જતાં પરિવર્તન થયું, જરૂરિયાતોમાં પણ વધારો થયો. મનુષ્ય પર્યાવરણનો ઉપયોગ અને તેમાં પરિવર્તન કરવાની રીતો શીખી લીધી છે. પરિણામે ખેતી, પશુપાલન, ચક્રની શોધ, ઔદ્યોગિક ક્રાંતિના કારણે ઉત્પાદનમાં વધારો થયો. આ માનવ નિર્મિત પર્યાવરણને સાંસ્કૃતિક પર્યાવરણ તરીકે પણ ઓળખાય છે બરાબર. અહીંયા તમે સાંસ્કૃતિક પર્યાવરણની વાત કરી છે ગર્લ્સ, કે આપણે નવી નવી શોધો તો કરી છે, ને સાંસ્કૃતિક પર્યાવરણ કહેવાય છે. પશુપાલન કર્યા છે, ખેતીમાં નવા નવા સુધારા કર્યા છે, ઔદ્યોગિકમાં ક્રાંતિ, ઔદ્યોગિકની ક્રાંતિ આવી ગઈ છે, નવા નવા આપણે કારખાના શોધ્યા, કાપડ બનાવવાના, મિલો મોટી મોટી મસાલા બનાવવાની બરાબર. એ ક્રાંતિઓ માટે આપણું આપણું જે સાંસ્કૃતિક છે એમાં તો સુધારો થયો, પર્યાવરણમાં સુધારો થઈ ગયો છે, પણ એ આડઅસર પાછી આપણે જ ભોગવવાની છે બરાબર. ઔદ્યોગિક ક્રાંતિના કારણે ઉત્પાદનમાં વધારો થયો. આ માનવ નિર્મિત પર્યાવરણ સાંસ્કૃતિક પર્યાવરણ તરીકે પણ ઓળખાય છે બરાબર. આ માનવ નિર્મિત એટલો વધારો કર્યો પર્યાવરણમાં, સાંસ્કૃતિક વારસામાં એટલો એણે વધારો કર્યો છે. આપણું પર્યાવરણ હવે મનુષ્ય છે ને આની સાથે સંકળાયેલું છે બરાબર. પેલું હતું આપણે જે ઘટકો જોયા પર્યાવરણના બરાબર, એ કયા ઘટકો હતા? પેલો ઘટક કયો હતો? રોલ નંબર 29, રોલ નંબર 29. હા બેટા, રોલ નંબર 29, જે આપણે પર્યાવરણના જે ઘટકો જોઈ ગયા એમાં પેલું ઘટક કયું હતું? હા, મૃદાવરણ. એ મૃદાવરણ ક્યાં છે અત્યારે જો તો? જમીન ઉપર એનું પિક્ચર દેખાય છે તમને? જમીન ઉપર, હા જમીન ઉપર છે ને બરાબર. મૃદાવરણ એટલે કે શું, કે જમીન, ખડકો હોય, નાની નાની ખાડીઓ હોય છે બરાબર, એને શું કહેવાય? મૃદાવરણ. સમજાણું તમને અત્યારે? મૃદાવરણ એટલે, મૃદાવરણ એટલે કે જે જમીનનો જે ભાગ છે, જમીન ઉપર અત્યારે જે ખેતી થાય છે, આપણું મકાન ઊભું છે, આપણી સ્કૂલ ઊભી છે, બિલ્ડિંગો બિલ્ડિંગો ઊભી છે બરાબર, એ મૃદાવરણ છે. હવે મૃદાવરણનો ભાગ એ મનુષ્ય ઉપર શું કામ કરે છે? ભાઈ મનુષ્ય એની ઉપર રહે છે, એની ઉપર ખેતી કરે છે, નવા નવા કારખાના શોધ્યા છે, નવા નવા કારખાના બનાવે છે, નવી ઉદ્યોગિક ક્રાંતિઓ લાવી છે એમાં, એ મૃદાવરણ દ્વારા બરાબર. મૃદાવરણ ન હોત તો એ મનુષ્ય છે એ કઈ નવી ઔદ્યોગિક ક્રાંતિઓમાં લાવી શકત નહીં. પછી એની પાછળ બીજું કયું આપેલું છે? જલાવરણ. શું આપેલું છે? જલાવરણ બરાબર. હવે જલાવરણ દ્વારા એમાં પક્ષીઓ રહે છે, માછલીઓ રહે છે બરાબર. જળ ન હોય તો આજુબાજુની ખેતી ન થાય, જળ પાણી ન હોય તો વૃક્ષો ન થાય બરાબર ને. પાણી ન હોય તો આપણે મનુષ્ય કઈ રહી શકતો નથી, ખાવું પીવું, વાસણ ધોવા, કપડાં ધોવા, જરૂરિયાતમંદ બધું પાણીનો ઉપયોગ કરવો બરાબર. પાણી વગર જલાવરણ ન હોત દુનિયામાં તો પાણીનો જે ભાગ છે બરાબર, પાણીનો ભાગ ન હોત મનુષ્યનું જીવન પણ સહેલું નથી બરાબર. જો જલ પાણી ન હોત તો આ વૃક્ષોના તમને જે ચિત્ર દેખાય છે ને એ પણ ન હોત, પાણી ન હોત તો બરાબર. અને જો વૃક્ષો ન હોત તો જમીન ન હોત બરાબર. જમીન ન હોય એટલે આપણે ખેતી ન કરી શકીએ, વૃક્ષો ન ઉગાડી શકીએ, એટલે એકબીજાની સાથે સંકળાયેલો હોય ને, છતાં પાછું છેલ્લે તો વૃક્ષ જ આવ્યો ને બેટા, બરાબર. એટલે પાણી અને જમીન છે ને એની સાથે એકબીજાની સાથે સંકળાયેલું છે. આમ ઘટકો છે ને ચારે ચાર ઘટકો એની એકબીજાની સાથે જોડાયેલા છે.
છે. હવે એ જલાવરણ મૃદાવરણ બરાબર એ બંને ભેગું થાય તો શું થાય છે? ત્યારે જીવાવરણ થાય છે. શું થાય? જીવાવરણ ઉત્પન્ન થાય. જીવાવરણ એટલે કે ભાઈ મનુષ્યો જ્યારે જીવન વાતાવરણ દુનિયામાં જ્યારે જીવન જીવી શકતો હોય બરાબર, જેનામાં જીવ હોય, ગાય છે, જો તમને એ ગાયનું પિક્ચર આપેલું છે, મનુષ્યનું પિક્ચર હોય, બે વસ્તુ હોય, જલાવરણ અને મૃદાવરણ હોય તો જીવાવરણ હોય તો જીવ હોય તો આપણે શ્વાસ લઈ શકીએ બરાબર. તો આપણે શ્વાસ લઈ શકીએ, બહાર કાઢી શકીએ. જો પર્યાવરણ ન હોય તો આપણે શ્વાસ લેવામાં આપણને તકલીફ પડે બરાબર. આપણે શ્વાસ લઈએ છીએ અને કાઢીએ છીએ બહાર બરાબર. એટલે જીવાવરણ એટલે કે અહીંયા જલાવરણ અને મૃદાવરણ ને બંનેને ભેગા કરીને જીવાવરણ ઉત્પન્ન થાય છે બરાબર. ત્યારે વાતાવરણનો સર્જન થાય છે. આમ તમને એટલું સમજાઈ ગયું ગર્લ્સ આ પિક્ચરમાં? હા મેમ. બરાબર. એટલે ચારે ઘટકો છે ને એક સાથે સંકળાયેલા છે. અને ઉપર તમને જો વાતાવરણ છે, વાતાવરણ એ જીવાવરણ સાથે સંકળાયેલું છે. જ્યારે વાતાવરણમાં જીવા શું કહેવાય, જલાવરણ છે બરાબર, એ જ્યારે પૃથ્વીની સપાટી ઉપર પાણી ભરાયેલું હોય બરાબર, નીચેના ભાગમાં ત્યારે ખાડીઓ, નદીઓ, જળાશયો બધા ભરેલા હોય, મહાસાગરો ભરેલા હોય, ત્યારે સજીવ સૃષ્ટિ છે ને એ ઉત્પન્ન થાય છે. એના દ્વારા વાતાવરણ સર્જાય છે. વાતાવરણ હોય એટલે આપણે મનુષ્ય રહી શકે, પક્ષીઓ જો તમે ચિત્રમાં દેખાય છે ચોખ્ખું બરાબર, પક્ષીઓ ઉડી શકે, મનુષ્ય પણ વાતાવરણમાં રહી શકે એટલે પ્લેનમાં જઈ શકે, આવી શકે બરાબર. એટલે વાતાવરણ છે એ માણસ જીવવા જેવું લગતું વાતાવરણ બની જાય છે. એની સાથે એ સંકળાયેલો હોય છે, એની સાથે એ રહેતા શીખી જાય છે. ચલો પાણીનું વિતરણ રોલ નંબર 25. રોલ નંબર 25 મનીષ. હા વાંચ બેટા. પાણીનું વિતરણ પૃથ્વી સપાટી ભૂમિના કરતા પાણીનો વિસ્તાર પૃથ્વી સપાટી પાણીના વિશાળ જળભંડાર ધરાવતું હેલો પેલું પેસિફિક એટલાન્ટિક હેલો વિશાળ અને ઊંડા છે. હેલો ગર્લ્સ, અવાજ આવે છે બેટા? તારો અવાજ બેટા બહુ કપાય છે. વોઇસ હેલો હેલો. હા બેટા ઓકે. ચલો હા અવાજ આવે છે ગર્લ્સ તમને? હેલો ગર્લ્સ, મારો અવાજ આવે છે? બેકગ્રાઉન્ડ માંથી બહુ હાલો વાંચુ નથી. હાલો વાંચ બેટા. હા વાંચ. પૃથ્વી સપાટી પરનું મોટા ભાગનું પાણી ખારું છે. તે મુખ્યત્વે મહાસાગરો અને સમુદ્રમાં રહેલ છે. મીઠા પાણીનો મુખ્ય સ્ત્રોત હિમશિખરો, ભૂમિગત પાણી, મીઠા પાણીના સરોવર, નદીઓ વગેરે છે. ઓકે ચલો પાણીનું વિતરણ. અહીંયા તમને કીધું છે કે પૃથ્વી સપાટી પર ભૂમિ વિસ્તાર કરતા પાણીનો વિસ્તાર વધારે છે બરાબર. હેલો હા બેટા બોલો. હેલો હેલો હેલો
હેલો, તમારો અવાજ સરખો જ આવે છે. તમને અત્યારે મારો અવાજ આવે છે? ગર્લ્સ બરોબર આવે છે. ઓકે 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 બેટા, ચલો સ્પીકર ઓફ કરો. હવે તમારું પાણીનું વિતરણ. પૃથ્વી સપાટી પર ભૂમિ વિસ્તાર કરતાં પાણીનો વિસ્તાર વધારે છે. તે પૃથ્વી સપાટીનો આશરે 71% વિસ્તાર રોકે છે. પાણીના વિશાળ જળ ભંડાર ધરાવતા ભાગોને મહાસાગરો કહે છે. હા, ભૂમિ ભૂમિ ભૂમિરૂપ છે, જે ભૂમિ એટલે કે જમીન, બરાબર. જમીનનો જે વિસ્તાર છે, ભૂમિનો જે વિસ્તાર છે, બરાબર, એ જમીન કરતાં પાણીનો વિસ્તાર છે ને એ વધારે છે. શું વધારે છે? પાણીનો વિસ્તાર છે એ વધારે છે. પૃથ્વી પર 4 મહાસાગરો આવેલા છે, જે આ પ્રમાણે છે. હવે પૃથ્વી ઉપર 4 મોટા મોટા મહાસાગરો આવેલા છે, બરાબર. એ પૃથ્વીમાં સૌથી મોટામાં મોટું મહાસાગર પહેલો હોય તો એ કયું છે? પેસિફિક છે. કયું છે? પેસિફિક. બીજું છે એટલાન્ટિક, ત્રીજું હિન્દ અને ચોથું આર્કટિક. આ ચારેય મહાસાગરો છે ને વિશાળ અને મોટા છે, બરાબર. જે પૃથ્વીમાં પહેલો નંબરે આવે છે પેસિફિક. આ બધા જ મહાસાગર એકબીજા સાથે જોડાયેલા છે, બરાબર. આ પેસિફિક છે, એટલાન્ટિક છે, બરાબર. ચારે ચાર મહાસાગર છે એકલા નથી, એની સાથે એકબીજાની સાથે જોડાયેલા છે. આ મહાસાગરો ખૂબ જ વિશાળ અને ઊંડા છે. એ વિશાળ એટલે કે આપણી આંખ પણ, આપણી આંખમાં પણ ન સામે, બરાબર. એટલા વિશાળ અને ઊંડા પણ એટલા જ છે. તો હું બેઠી છું ત્યાંથી અવાજ આવે છે. હા, એક મિનિટ એક મિનિટ. હેલો હેલો. હા બેટા, ન થાવતો બરોબર. બેટા, આજુબાજુમાં પેલા વાલા હોય છે ને લેક્ચર ચાલુ, એટલે એનો વધારે આવે છે. અને મારો અવાજ પણ અત્યારે રિપીટ થાય છે. ઓકે, ચલો કઈ વાંધો નહી. ચલો, એ થોડુંક વાતાવરણ ચેન્જ છે એટલા માટે થોડુંક રહેશે, બરાબર બેટા. બધા જે જોડાયેલા છે, મહાસાગરો ખૂબ જ અને મહાસાગરો 10-11 કિલોમીટર જેટલી ઊંડી ખીણમાં આવેલો છે, બરાબર. આ બધા મહાસાગરો છે ને 10-11 કિલોમીટર જેટલો આપણે રસ્તાનું છે, આપણે કેમ કહીએ છીએ કે બરાબર 10-11 કિલોમીટર દૂર છે, બરાબર, એટલો જ ઊંડા આ મહાસાગરો આવેલા છે. પૃથ્વી સપાટી પરનો મોટા ભાગનું પાણી ખારું છે. હવે 4 મોટા મોટા દુનિયાના પૃથ્વીના મોટા મહાસાગરો જો આટલી બધી જગ્યા રોકી શકતા હોય, એટલી જમીનનો ભાગ કેવો હોય છે? ખારો હોય છે. તે મુખ્યત્વે મહાસાગરો અને સમુદ્રમાં રહેલ છે. મીઠા પાણીનો મુખ્ય સ્ત્રોત હિમ શિખરો, ભૂમિગત પાણી, મીઠા પાણીના સરોવરો, નદીઓ અને વગેરેનો છે, બરાબર. અહીંયા તમને જો એક બાજુમાં એક પેલું આપેલું છે, કોષ્ટક આપેલું છે, બરાબર. એમાં મહાસાગરનો પાણીનો ભાગ કેટલો છે, હિમશિખરનો પાણીનો ભાગ કેટલો છે, ભૂમિગતનું પાણી કેટલું છે, મીઠું પાણી કેટલું છે, બરાબર, સરોવરનું પાણી કેટલું ખારું છે, એનું તમને બાજુમાં એક કોષ્ટક આપેલું છે. પછી પીવાલાયક પાણી કેટલું છે, એમાં મીઠા પાણી એટલે કે ભાઈ આપણે પાણી જે પી શકતા હોય તેવું પાણી કેવું છે? ભાઈ 1% પણ નથી, 1%માં પણ 90% ભાગ છે, 0.9% ભાગ છે, એટલું પાણી છે એ પીવા જેવું બને છે. સમુદ્રના મોજા. ચલો, કોણ વાંચશે? રોલ નંબર 60 વાંચો. પૃથ્વી સપાટી પરનું મોટો ભાગનું પાણી ખારું છે.
મુખ્યત્વે મહાસાગરો ને અને સમુદ્ર માં રહેલ છે. મીઠા પાણીનો મુખ્ય સ્ત્રોત હિમશિખરો ભૂમિગત પાણી મીઠા પાણીના સરોવર નદીઓ વગેરે છે. સમુદ્રના મોજા વિવિધ પ્રકાર માળોથી ઉદ્ભવે છે. સામાન્યમાં મોજા સમુદ્રની સપાટી પર વાતા પવનોથી સર્જ્ય છે. સમુદ્ર કિનારે પહોંચે છે ત્યારે ભારે નુકસાન કરે છે. બેટા બસ હો એટલું બસ ચલો સમુદ્રના મોજા. સમુદ્રના મોજા એમાં તમને સમુદ્રના મોજા વિવિધ પ્રકારના બળોથી ઉત્પન્ન છે, બરાબર. એનું જયારે બળ ઉત્પન્ન થાય છે એ બળ ક્યારે આવે છે કે જયારે પવન ફૂંકાય, વંટોળ આવે, વાવાઝોડું થાય છે, બરાબર. ત્યારે એ સમુદ્રના મોજા જે આવતા હોય, બરાબર, ત્યારે એનામાં બળ ઉત્પન્ન થાય છે. સામાન્ય મોજા સમુદ્રની સપાટી પર વાતા પવનોથી સર્જાય છે. કંટ્રોલ હોય, વાવાઝોડું આવતું હોય ત્યારે ઊંચા મોજા છે ઉછળે છે. આ મોજા સમુદ્ર કિનારે પહોંચે છે ત્યારે નુકસાન કરે છે. સમુદ્રમાં આપણે કહીએ છીએ, ખબર, ઓટ આવી છે, મોજું આવ્યું છે, બરાબર. એટલે ક્યારે ઉત્પન્ન થાય છે કે જયારે પવન ફેલાતું હોય બહુ, બરાબર. જયારે વાવાઝોડું થયું હોય ત્યારે એ છે સમુદ્રના મોજામાં એ રૂપાંતરિત થાય છે અને ત્યારે ભારે નુકસાન પહોંચાડે છે. બીજું છે ભરતી ઓટ. દિવસમાં બે વાર સમુદ્રની સપાટી સમયાંતરે ઊંચી ચડે છે. ભરતી ઓટ કહે છે, બરાબર. ભરતી અને ઓટ એટલે શું કે ભાઈ જયારે સમુદ્રના તળિયે જ્વાળામુખી ફાટે, ભૂકંપ આવે, બરાબર, ત્યારે સમુદ્રની સપાટી ખૂબ શક્તિશાળી અને વિનાશક મોજા ઉદભવે છે. તમે સમજાય ગયું ને મોજાનો બલ, બરાબર. પછી સમુદ્રના પાણી દિવસમાં બે વખત ઉચ્ચે ચડે અને બે વખત નીચે ઉતરે છે. સમુદ્રના પાણી ઉચ્ચે ચડે ત્યારે ભરતી આવે અને નીચે ઉતરે ત્યારે શું આવે, ઓટ આવે છે. એ બે ભરતી વચ્ચેનો સમયગાળો આશરે 12 કલાક અને 25 મિનિટ જેટલો હોય છે. કેટલો હોય છે? 12 કલાક અને 25 મિનિટ. 12 કલાક અને 25 મિનિટ પહેલા પાણી છે એ ઉપર આવે. ઉપર આવે એટલે શું કહેવાય કે ભરતી આવી છે. અને પાણી નીચે ઉતરે ત્યારે શું કહેવાય કે ભાઈ પાણી નીચે ઓટ આવ્યું છે. ઓટ આવી એટલે કે પાણી નીચે ઉતરે છે, બરાબર. એ આ બંનેનો સમયગાળો કેટલો હોય છે? 12 થી 25 મિનિટ. 12 કલાક અને 25 મિનિટનો હોય છે. આ બંને વચ્ચે એટલો સમયનો તફાવત રહે છે. આમ સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળને કારણે પૃથ્વી પર ભરતી ઓટ આવે છે. આમ સૂર્ય અને ચંદ્રનું જ્યારે ગુરુત્વાકર્ષણ બળ છે, બરાબર, એને કારણે ભરતી ઓટ થાય છે. અને પરંતુ ચંદ્રની સરખામણીમાં પૃથ્વીથી દૂર આવેલ છે, તેથી પૃથ્વી પરનું ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ વધુ છે અને પૃથ્વીના જુદા જુદા ભાગ સૂર્ય અને ચંદ્રની સામે આવે છે, માટે અલગ અલગ સમયે ભરતી આવે છે. આમ અમાસ અને પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર લગભગ એક સીધી રેખામાં હોય છે. આ સ્થિતિના પ્રભાવથી મોટી ભરતી આવે છે. જ્યારે સુદ અને વધની વધ્યના દિવસે ગુરુત્વાકર્ષણ ઘટતા ભરતી નીચે આવે છે. અહીં તમે સૂર્ય અને ચંદ્રની વાત કરી છે, બરાબર. એ સૂર્ય અને ચંદ્રની બંનેની સપાટી સરખી હોય ને ગર્લ, બરાબર, ત્યારે પૂનમ અને અમાસ ઉત્પન્ન થાય છે. અમાસ અને પૂનમના દિવસોએ મોટી ભરતી આવે છે અને સુદ અને વધના દિવસે 7-8 નો દિવસ હોય, બરાબર, ત્યારે ભરતી નાની આવે છે. એટલે કે ત્યારે ઓટ ભરતી આવે છે અને ઓટ જાય છે, એ રીતે આપણે કહી શકીએ.
અને સૂર્યનું ચંદ્રનું સૂર્ય અને ચંદ્રનું જ્યારે ગુરુત્વાકર્ષણ બળ વધે ને ત્યારે પૃથ્વી પર ભરતી ઓટ આવવાની શક્યતા હોય છે. એટલે આપણે અમાસ કહીએ છીએ, ખબર ને, કે આજે અમાસ છે, આજે દરિયા પાસે ન જવાય. એટલે માસ તમને પેલાની કહેવાતું હોય, પેલાના જે લોકો હોય ને એ જયારે અમાસના દિવસે હોય ને ત્યારે દરિયા પાસે ન જવા દે. શું કામ ન જવા દે? કે ભાઈ અમાસ દિવસે પાણી છે ને એ બહાર આવતું હોય, બરાબર, ત્યારે ભરતી આવતી હોય પાણીમાં, ઊંચે ચડતું હોય. એટલે માણસને એ દરિયામાં જે માણસ નાવા જતું હોય ને, બરાબર, એને એ લઈ જતું હોય છે ઊંચે ચડીને, ઊંચે ચડાઈને. એટલે કે પાણીનો ત્યારે વિશાળ પ્રકારનો પાણી હોય છે, વધારે પડતું ભરેલું હોય છે, ભરતી વધારે પાણીની હોય છે. એટલા માટે આપણને અમાસ ઉપર, પૂનમ ઉપર છે એ ત્યાં જવા દેતા નથી દરિયા ઉપર. આ મોટી ભરતી આવે છે જયારે સુદ અને વૃદ્ધિ મુખ્યના મધ્યના દિવસે ગુરુત્વાકર્ષણ બળ ઘટતા ભરતી નીચે આવે છે. ચલો સમજાણું તમને બેટા. ચલો હેલો ગર્લ્સ. હેલો, હા ઓકે. ચલો મહાસાગરીય પ્રવાહ રોલ નંબર 31. મહાસાગરીય પ્રવાહ ધરતી પરની નદીઓ જેમ મહાસાગરોમાં પણ વિશાળ પાણીનો જથ્થો હજાર વર્ષથી નિશ્ચિત દિશામાં વહે છે. આ પ્રવાહને મહાસાગરીય પ્રવાહ કહે છે. આ પ્રવાહનો ગરમ ગરમ અથવા ઠંડો હોય છે. પ્રવાહના ઉદ્ભવના કારણે સૂર્યશક્તિ પવનનો સમુદ્ર જળની ક્ષારતા અને પૃથ્વીનું પરિભ્રમણ મુખ્ય છે. મોટા ભાગે ગરમ પ્રવાહો વિષુવવૃત્તથી ધ્રુવ તરફ હોય છે અને ઠંડા પાણીનો ધ્રુવથી વિષુવવૃત્ત તરફ ગતિ કરતા હોય છે. ઓકે, ચલો મહાસાગરીય પ્રવાહો, મહાસાગરી એટલે કે સમુદ્ર છે ને, તમે પર્વતો નામ કીધું, મહાસાગરો, સોરી પર્વતો નહીં બેટા, મહાસાગરો નામ કીધું છે ને, પેસિફિક છે, એટલાન્ટિક છે, હિન્દ છે, આર્કટિક છે, એના નામ છે, બરાબર. અહીંયા એ મહાસાગરો છે જે બરાબર એ ધરતી પરની નદીઓને જે મહાસાગરો પણ વિશાળ પાણીના જથ્થો જ્યારે હજારો વર્ષથી નીચે દિશામાં વહેતો હોય છે આ પ્રવાહોને મહાસાગરીય પ્રવાહ. મહાસાગર પ્રવાહ ક્યારે બને છે? કે જયારે હજારો વર્ષ પહેલા છે ને નદીઓમાં જે આ મહાસાગરો છે, મહાસાગરો છે, બરાબર, એનો પ્રવાહ દિશામાં જ વહેતો હોય છે. આ પ્રવાહ ગરમ અથવા ઠંડા હોય છે. પ્રવાહ છે કેવો હોય છે? ગરમ પણ હોય છે અને ઠંડા પણ હોય છે. પ્રવાહ કારણે સૂર્યશક્તિ શારદા અને પૃથ્વી પરિભ્રમણ છે એ મુખ્ય છે. મોટે ભાગે ગરમ પ્રવાહો વિષુવવૃત્ત પૂર્વ તરફ અને ઠંડા પ્રવાહો છે વિષુવવૃત્ત તરફ ગતિ કરતા હોય છે. અને જયારે ગરમ પ્રવાહો ક્યારે થાય છે? તો વિષુવવૃત્ત તરફ ફેલાતા હોય છે ત્યારે ગરમ પ્રવાહ. અને ઠંડો પ્રવાહ ક્યારે ફેલાય છે? કે ત્યારે વિષુવવૃત્ત તરફ ગતિ કરતા હોય છે, પાછું ત્યારે એને સામા થતા હોય છે, બરાબર. મહાસાગરના પ્રવાહો ગરમ પણ હોય છે અને ઠંડા પણ હોય છે. ચલો પછી પર્યાવરણ ના ઘટકો વચ્ચેના અંતર સંબંધો. ચલો પેલા આપણે કોષ્ટક સમજી લઈએ. એક કોષ્ટકમાં છે ને પેલા માનવ છે તે પેલા વૃક્ષ આવેલું છે. જો તમે હેલો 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 ગર્લ, હા મેમ, યસ મેમ, કેમ યસ આવશે ગર્લ? હેલો, યસ મેમ, એક અવાજ આવે છે મારો? યસ, થોડોક ફ્લો આવે છે, બાકી બરોબર છે, થોડોક ફાસ્ટ છે, નથી. અચ્છા, ઓકે, કઈ વાત નહીં. મિસ, આજુબાજુ મારી બહુ અવાજ આવે. હા મિસ, મિસ આજે બંધ કરી. હેલો હેલો
हाँ बेटा आवाज आ रही है? हाँ मिस ओके ओके चलो तुमने आज चित्र देख रहे थे? अच्छा पर्यावरण का तो कौन से चित्र देख रहे थे तुमने? हाँ मिस देखा ही थे। हाँ मिस देख ओके चलो एम शू के पेला वृक्ष उगाड़ू से जमीन पर બરાબર કોણે ઉગાડ્યું છે તો કે મનુષ્ય ઉગાડ્યું છે બરાબર માનવે છે વૃક્ષ ઉગાડ્યું છે અને વૃક્ષોથી પર્યાવરણના ઘટકોમાં ફેરફાર થયું છે પ્રાકૃતિક થાય છે બરાબર અને પર્યાવરણના ઘટકો દ્વારા બે ભાગ પડે છે પ્રાકૃતિક અને માનવ નિર્મિત પર્યાવરણ ઘટકોમાં પહેલું જે પ્રાકૃતિક છે ને કુદરતીના ભાવે જાય છે પર્વતો હોય છે ડુંગરો હોય છે વૃક્ષો હોય છે ખેતી કરે છે ખેતીઓ થાય છે નાના ના છોડ હોય છે પ્રાકૃતિક કહેવાય અને માનવ નિર્મિત શું છે રેલમાં તો માનવ નિર્મિત કારખાના છે મેલી છે બરાબર આ બંને વચ્ચે ફેરફાર થાય બંનેની સાથે જ મનુષ્ય રહેવાનું છે ને બરાબર પછી પ્રાકૃતિક એ વસ્તુનું શું બનાવ્યું છે તો એને વાદળો બનાવ્યા છે એ વાદળ પાછો વરસાદ લાવે અને પાછા ફરી વખત વૃક્ષો થાય છે અને મનુષ્ય ત્યાં શું બનાવ્યું છે ત્યાં રોડ બનેલા છે કેમિકલ્સ કંપનીઓ ઉભી કરી છે મંદિરો બનેલા છે મંદિરો બનાવે મસ્જિદ બનાવે એટલે ત્યાં પાછા માઇક સ્પીકર ચાલુ થઈ જાય એટલે એ બધું ધ્વનિ પ્રદૂષણ થાય છે બરાબર બધા લોકો બધા મોટા મોટા જે ગતિઓ બધા બહાર ફરવા જાય લેવા સ્થળો જોવાના સ્થળો હોય ત્યાં બધા પહોંચે છે ત્યાં પ્રદૂષણ ફેલાવે છે જ્યાં ત્યાં કચરો નાખી બરાબર આમ દૂષણને એ બધું માનવ સાથે સંકળાયેલું છે માનવને કુદરત સાથે પણ રહેવાનું છે અને માનવ નીતિ જે વસ્તુ બનાવેલી છે એની સાથે રહેવાનું છે બંનેનું બંનેનું જે હેતુ થાય છે બરાબર ત્યારે માણસ ઉપર એની ઘટકો છે માણસ ઉપર ત્યારે તેની અસર પડે છે બરાબર એ બધું ભોગવવાનું કોને છે માણસ બે વસ્તુની ત્યારે બંને વસ્તુ સારી રીતે હાલતી હોય ત્યારે આપણું વિચારો તો બંનેમાં જો કોઈ ફેરફાર હોય ને તો સીધી અસર કોને ઉપર થાય છે માણસ ઉપર એટલે માણસે છે તે કુદરતનો ખ્યાલ રાખવાનો છે અને એની સાથે સાથે એને જે નિર્મિત વસ્તુ બને છે ને એનો પણ ધ્યાન રાખવાનું છે બીજો વસ્તુ બધી અમર્યાદિત થઈ જાય તો પણ એની અસર માણસ ઉપર જ પડવાની છે બરાબર એટલે જે વાતાવરણ સારું કરવું કે ગંદુ કરવું કે પ્રદૂષણ ફેલાવવું કે સ્વચ્છ રાખવું એ બધું માનવ ઉપર રહેલું છે બરાબર એટલે અહીંયા તમને માનવ નિર્મિત અને પ્રાકૃતિક ઘટકો છે કોષ્ટક આપેલું છે તમે બરાબર તમને સમજાવું કઈ હેલો હું કઈ સમજાવું કવિતા હેલો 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 ઓકે બેટા ચલો કઈ વાંધો નહીં અહીંયા સુધીનો આપણે અહીંયા લેક્ચર રાખીએ બરાબર ચલો તમને હોમવર્કમાં એક સવાલ લખી લો હેલો હેલો ગર્લ અવાજ આવે છે બેટા હલો હા બેટા અવાજ આવે છે ઓકે બેટા કઈ વાંધો નહીં અહીંયા સમજણ લેક્ચર રાખે બરાબર ને એટલો પ્રોબ્લેમ છે આજ બહુ બરાબર વાતાવરણને હિસાબે એટલે અહીંયા સુધીનો આજે રાખ્યો ઓકે ચલો આટલો બધા એક સ્ટડી કર્યો ને તમે રેડી કરજો બરાબર ઓકે ચલો બાય
हेलो मिस,